તો સાહેબ અત્યારે મિત્રો અત્યારે વાગ્યા છે 10:30 જેવું થયું છે અને આજે છે 7:00 તો આપણે રાંધવાનું હોય નહીં એટલે આજે 7:00 છે અને રાયતું બનાવવાનું છે. અમારા માલ ધરાઈને દેશી રાયતું કઈ રીતનું બને તેમને હું આગળ વિડીયોમાં બતાવું છું. તો જોકે દહીં હોય તેને બધું મિક્સ કરી અને રાયતું કરવાનું હોતું હોય છે તો એ સીતાભાઈમાં લઈ જવાનું હોય છે. પહેલાં ત્યાં માતાજીથી દર્શન કરી અને પછી જમવાનું હોય છે રાયતુંને. તો રાયતું કઈ રીતનું બને તેમ હું આગળ વિડીયોમાં બતાવું. તો જો મિત્રો આ છે રાયતું અને રાયતાનો આપણે આજે 7:00 છે તો રાયતું બનાવવાનું છે. જોવા બધો છે મસાલો અને આ છે રાયતું. અત્યારે જો કે દહીં છે તેમને આજે 7:00 છે ને એટલે રાયતું બનાવવાનું છે. તો આવી રીતનું રાયતું બનાવવાનું હોય છે. આમાં પહેલાં નાખી છે રાઈ અટાણે જો કે આ દહીં છે. પછી આ લીલા મરચા અને આ ખાંડેલ મરચા જે નખાય છે દહીંમાં ને આ છે હળદર અને આ જેવો ધાણા છે તેમનો મસાલો અને આ છે કળિયું ઝીણી છે એ આપણે નાખી દીધી છે. અને હવે આને આમાં જેવો બધો મસાલો અટાણે નખાઈ ગયો છે અને હવે આને ટાટા સુલે મેલ દેવાનું છે આપણે અને પછી શીતળામાં દર્શન કરી અને પછી જમવાનું હોય છે. તો અત્યારે એવો બધો મસાલો નખાઈ ગયો છે એટલે હવે થઈ ગયું છે રાયતું ચાર અને હવે તેમને મેલી અને પછી શીતળામાં દર્શન કરી અને પછી તેમને ખાવાનું હોય છે. તો આવું હોય છે અમારે આ રાયતું તમે જોઈ શકો. તો જો શીતળામાં આપણે પહેલાં જવારવા જવાનું છે. તો જય માતા મિત્રો અટાણે જો 12:30 થયા છે અને આજે છે 7:00 તો આપણે 7:30 આવવાની છે. માતાજીએ જવારી આવ્યા છીએ અને આ જુઓ રાયતું. પહેલાં તો જો કે રાયતું જ ખાવું જોઈએ કારણ કે આજે રાયતું ખાવાનું છે. દહીંનું કેવું બન્યું છે અને 7:30 છે તો હાલો બધા 7:30 કરવા. અહીંયા જુઓ રાયતું છે, આમાં ખીર છે, હડવા અને રોટલા ને એવું બધું છે. તો આજેથી આપણે ઘરે ભેહુમાં નથી એટલે આ જુઓ કુલર છે અને આ કાળા માતાજીને જોવાર વાગ્યા હતા ને જી. આપણે જો રાયતું અત્યારે થઈ રહ્યા છીએ તો જુઓ 5:30 જેવું થયું છે અને આપણા પારું બાંધ્યા હતા અને બધાને છોડ્યા છે. તો જુઓ તે દોડી રહ્યા છે અત્યારે તમને